આ ધરતી માયકાંગલાની નથી, આ મર્દોની ભૂમિ છે ભાઈ। પૈસા ન હોય તો કાંઈ નહીં, પડકારો તો આપણા બાપનો આગવો હોય, એમાં કોઈની ભાગીદારી ન। નમસ્કાર ભાઈઓ, આપ સૌ મિત્રોએ જે આગળ ડેમોમાં સ્ટેટસ જોયું નામવાળું, તેવું સ્ટેટસ આપણે ટ્રેન્ડિંગ સ્ટેટસ આપણે આ વિડીયોમાં તમને બનાવતા શીખવાના છીએ। તો મિત્રો, આપણે કોઈ જ્ઞાતિ કે કોઈ ધર્મ વિરુદ્ધ જતા નથી મિત્રો, આ ફક્ત તમને એડિટિંગ શીખવવા માટે જ આપણે નામવાળા વિડીયો બનાવીએ છીએ અને તેનું સ્ટેટસ બનાવીએ છીએ। તો કોઈએ સમાજ ઉપર કે જ્ઞાતિ ઉપર કોઈએ વિરોધ કરવો નહીં। તો મિત્રો, પહેલાં આપણે બે એપ્લિકેશનની જરૂર પડશે તે સ્ટેટસ બનાવવા માટે। એક છે પિક્સલ લેબ અને બીજું છે એલાઇટ મોશન। તો સૌથી પહેલાં આપણે પિક્સલ લેબને ઓપન કરવાનું મોબાઈલમાં। ત્યારબાદ મિત્રો, તમને ઉપર 3 લાઇન દેખાય છે, તેના ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં આવી જવાનું અને મિત્રો પહેલાં જે 1280 લખ્યા છે ત્યાં 900 કરી દેવાના અને મિત્રો બીજી તરફ આપણે 1600 કરી લેવાના છે। ત્યારબાદ ઓકે કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો, તમને ચોથા નંબરનું ઓપ્શન દેખાય છે નીચે, તેના ઉપર ક્લિક કરવાનું, કલર ઉપર જવાનું અને ત્યાંથી બેકગ્રાઉન્ડનો કલર કાળો કરી લેવાનો છે। આટલું થઈ ગયા બાદ મિત્રો, આપણને જે ટેક્સ્ટ લખેલું દેખાય છે તેના ઉપર ડબલ ક્લિક કરી દેવાનું। ત્યારબાદ મિત્રો, તમારે કંઈ પણ અહીં લખી લેવાનું છે। તો મિત્રો, હું અત્યારે આ ઠાકોર લખી લઉં છું। ત્યારબાદ તેને સાઇઝમાં મોટું કરી દેવાનું છે અને આ રીતે વચ્ચે સેટ કરી લેવાનું। ત્યારબાદ તેને ફોન્ટને ચેન્જ કરવાના છે। તો મિત્રો, આ ફોન્ટની લિંક તમારે જો જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મળશે, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી લેજો। આટલું કર્યા બાદ આપણે હવે મુગટવાળી પીએનજીને અહીં એડ કરવાની છે। તો ઇમ્પોર્ટમાં જવાનું। ત્યારબાદ મિત્રો, તમારે આ પીએનજી એડ કરવાની રહેશે, મૂછવાળી અને મુગટવાળી। તો બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે। તો આ રીતે સેટ કરી આમ સ્ક્રોલ ડાઉન કરવાનું, તમને અહીં ઓપ્શન દેખાશે કલરનું, તેને ક્લિક કરી અને મિત્રો તેનો કલર વ્હાઇટ કરી લેવાનો છે। તો ચાલો મિત્રો, આપણે વ્હાઇટ કરી લીધા બાદ આ રીતે તેને સેટ કરી દેવાનું અને ઓકે કરી દેવાનું છે। ત્યારબાદ ફરીથી ઇમ્પોર્ટમાં જવાનું અને બીજું મિત્રો મૂછવાળી પીએનજીને આપણે એડ કરવાની રહેશે। તો અહીંયા મૂછવાળી પીએનજીને એડ કરી લીધા બાદ આપણે તેને સારી રીતે સેટ કરવાની। ત્યારબાદ તેનો કલર પણ આપણે અહીંયાથી કલરના ઓપ્શનમાં જઈ અને વ્હાઇટ કરી લેવાનો છે, સફેદ કલર, અને ત્યારબાદ ઓકે કરી દેવાનું છે। હવે મિત્રો, આ પીએનજીને આપણે અહીં એડ સેવ કરી લેવાની છે। તો અહીંયાથી આપણે અલ્ટ્રામાં સેવ કરી લઈશું। અલ્ટ્રામાં સેવ થઈ ગયા બાદ મિત્રો, બહાર નથી જવાનું, આપણે ચોથા નંબરનું ઓપ્શન દેખાય છે ત્યાં ક્લિક કરી દેવાનું। ત્યાંથી મિત્રો આપણે આ જે કલર છે બેકગ્રાઉન્ડનો તેને આપણે ગુલાબી કલર કરવાનો છે અને જે આપણો મૂછનો કલર છે તેને આપણે કાળો કરવાનો છે। તો મિત્રો, અહીંયાથી આપણે કાળો કલર કરી લઈએ। ત્યારબાદ મુગટ છે તેનો કલર પણ કાળો કરી લેવાનો છે। તો ચાલો મિત્રો, આપણે કાળો કરી લઈએ। ત્યારબાદ જે મિત્રો આપણે નામ લખ્યું છે તેનો કલર પણ અહીંયાથી કાળો કરી લેવાનો છે। તો આપણે તેનો કલર પણ કાળો કરી લઈએ। તો મિત્રો, આ રીતે થઈ ગયા બાદ હવે આપણે ફરીથી આ ઇમેજને સેવ કરી લેવાનું છે અલ્ટ્રામાં। ત્યારબાદ મિત્રો, અલ્ટ્રામાં સેવ થઈ ગયા બાદ હવે એલાઇટ મોશન એપને ઓપન કરવાનું છે। તો મિત્રો, એલાઇટ મોશન ઓપન થાય અહીંયા આપણે પ્લસના આઇકન ઉપર ક્લિક કરશું। અહીંયાથી મિત્રો 9.16નો રેશિયો લઈ લેવાનો છે અને ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો, પ્લસના આઇકન ઉપર જઈ આપણે જે પીએનજી બનાવી તેને એડ કરવાની છે અને તેને ફૂલ સ્ક્રીન કરી લેવાની છે। ત્યારબાદ મિત્રો, આપણે સોંગને એડ કરીશું। તો અહીંયાથી આપણે મ્યુઝિક ઉપર જઈ સોંગ એડ કરી દેશું। તો મિત્રો, આપણું સોંગ આવી ગયા બાદ તમારે આમ લાસ્ટમાં આવી જવાનું સોંગમાં। ત્યારબાદ જે આપણે પીએનજી એડ ફોટો બનાવ્યો હતો તેના ઉપર ક્લિક કરી અને આ ઓપ્શનને દબાવી દેવાનું છે। આટલું થઈ ગયા બાદ મિત્રો, આપણે ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું અને જે બીજા કલરનું પીએનજી બનાવ્યું હતું આપણે ગુલાબી કલરનું તેને એડ કરવાનું રહેશે। તો આપણે ચાલો મિત્રો એડ કરી લઈએ। એડ કરી લીધા બાદ આમ લાસ્ટમાં આવી જવાનું, તે ફોટા ઉપર ક્લિક કરી અને આ ઓપ્શનને દબાવી દેવાનું છે। તો આટલું થઈ ગયા બાદ મિત્રો, હવે તે આપણે ગુલાબી પીએનજી છે તેને આપણે તેના ઉપર ક્લિક કરી ઇફેક્ટ એડ કરવાનો છે। તો એડ ઇફેક્ટ ઉપર જશું। ત્યાંથી મિત્રો આપણને એક ઇફેક્ટ એડ કરવાનો રહેશે। અહીં ઓપાસિટી અને વિઝિબિલિટી લખ્યું છે તેના ઉપર ક્લિક કરી અને આ પહેલા નંબરનું ઓપ્શન છે બ્લિંક, તેને અહીં આપણે એડ કરવાનો રહેશે। ત્યારબાદ સ્ટાન્ડર્ડ સેટિંગ કરવાનું અને આ ફ્રીક્વન્સીને આપણે લાસ્ટ સુધી કરી દેવાની છે। ત્યારબાદ ઓકે કરી દેવાનું છે। ફરીથી તેના ઉપર ક્લિક કરવાનું, ઇફેક્ટ ઉપર જવાનું અને મિત્રો હવે આપણે બેકગ્રાઉન્ડનો કલર બદલાય તે ઇફેક્ટ એડ કરવાનો છે। તો કલર અને લાઇટના ઓપ્શનમાં આવી જવાનું।
ત્યાંથી આ હુઈ શિફ્ટ નામનું ઇફેક્ટ છે તેને એડ કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો તેના ઉપર ક્લિક કરવાનું, એક કી આગળ આપવાની છે અને બીજી કી પાછળ। ત્યારબાદ મિત્રો તેને 2x કરી લેવાના છે। તો આ રીતે સ્ક્રોલ ડાઉન કરી અને જવા દેવાનું અને 2x કરી દેવાના છે। તો આ રીતે 2x થઈ ગયા બાદ ઓકે કરી દેવાનું છે। તો હવે તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ બની ગયું છે કમ્પ્લીટલી। તો મિત્રો આપણે હવે અહીંયા લોગો એડ કરીશું આપણી યુટ્યુબ ચેનલનો। તો ચાલો મિત્રો હું અહીં લોગોને ઇમ્પોર્ટ કરી લઉં આપણી યુટ્યુબ ચેનલનો। તો મિત્રો મારી પાસે આ એ લોગો બનાવેલો છે, તો તેને આ રીતે નીચે સ્ક્રોલ ડાઉન કરી અને આ રીતે સેટ કરી દેવાનો છે। ત્યારબાદ લાસ્ટમાં આવી જવાનું અને આ ઓપ્શન દબાવી દેવાનું, એટલે લાસ્ટ સુધી લોગો આવી જશે। તો મિત્રો આટલું થઈ ગયા બાદ હવે આપણે ધુમાડાવાળી પેન જે ઇફેક્ટ છે તેને એડ કરવાનો છે વિડીયોને। તો હું અહીં પ્લસના આઇકન ઉપર જઈ અને તમારે ડાઉનલોડ કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં મળશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો। તો મારી પાસે એક ધુમાડાવાળા વિડીયો પડ્યો છે ઇફેક્ટવાળો, તો તેને હું એડ કરી દઈશ। ત્યારબાદ મિત્રો તેને આ રીતે નીચે લાવી દેવાનું છે અને અહીંયાથી તમારે બ્લેન્ડિંગ ઓપાસિટી ઉપર જઈ લાઇટિંગમાં જવાનું અને સ્કીન કરી દેવાનું। ત્યારબાદ મિત્રો બેક આવી જવાનું અને આ અવાજ બંધ કરી દેવાનો છે। તો મિત્રો આ રીતે ઇફેક્ટ આવશે આપણો, તમે જોઈ શકો છો નીચેથી ધુમાડો આવે અને આ રીતે કલર બદલાય, લાઇટિંગ થાય એવો ઇફેક્ટ આવશે। ત્યારબાદ મિત્રો તમારે અહીં ઉપર ખૂણા ઉપર ક્લિક કરી અને એક્સપોર્ટ કરી લેવાનું છે। તો તમારે જે ક્વોલિટીમાં રાખવું હોય ત્યાં રાખી અને અહીં નીચે એક્સપોર્ટ કરી લેવાનો છે। તો મિત્રો આઈ હોપ કે તમને આપણો વિડીયો ગમ્યો હશે। વિડીયો ગમ્યો તો લાઇક કરી દો અને આવા જ નવા એડિટિંગ વિડીયોઝ જોવા માટે આપણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એપી એડિટ સ્ટુડિયોને।